મારી એક ભૂલના કારણે મારી 40,000 સબસ્ક્રાઇબર વાળી ચેનલ બરબાદ થઈ ગઈ અને મેં એ ભૂલ ના કરી હોત તો અત્યારે હું YouTube ઉપર કંઈક અલગ જગ્યાએ હોત, કારણ કે હું 3 થી 4 વર્ષથી YouTube ઉપર કામ કરું છું અને તમે પણ YouTube ઉપર કામ કરતા હોય કાં તો તમે YouTuber બનવા માંગતા હોય તો મેં જે ભૂલ કરી છે એ ભૂલ તમને પણ નડી શકે છે। તો આ વિડીયોમાં વાત કરીશું કે તમે YouTube ઉપર કેવી રીતે આવી શકો છો અને તમે પણ કંઈક આવી ભૂલ તો નથી કરતા કે તમારી ચેનલ ગ્રો નથી થતી, તો ચેનલ ગ્રો કઈ રીતે કરી શકો છો, તમારું નિશ તમે કઈ રીતે ડિસાઈડ કરી શકો છો અને લાસ્ટ વાળો પોઈન્ટ તમે જરૂરથી જોજો, કારણ કે એમાં તમને ખબર પડી જશે કે YouTube નો પાવર શું છે અને YouTube તમને ક્યાંથી ક્યાં લઈ જઈ શકે છે। છોડો, આ વાત હતી YouTube ની, પણ મેં મારી ચેનલ પર પહેલી ભૂલ કઈ કરી કે જેનાથી મારી ચેનલ બરબાદ થઈ ગઈ, તો એ છે નિશ। તો આ નિશ શું છે એ તમે જરૂરથી જોજો, કારણ કે YouTube પર આવવા માટે નિશ સમજવું એ અગત્યનું છે। તો આ નિશ એ છે કે તમે જે કોઈ પણ કેટેગરીમાં વિડીયો બનાવતા હોય, જેમ કે કોમેડી, ટેકનિકલ કાં તો એજ્યુકેશન, તો આને તમે નિશ કહી શકો છો કે જે સ્ટેપમાં તમે વિડીયો બનાવતા હોય। તો એક્ઝામ્પલ તરીકે તમને કહું કે તમે તમારી ચેનલ ઉપર સોંગ અપલોડ કરો છો અને તમારે સોંગની ચેનલ છે, તો એ તમારું એક નિશ છે, તો આને કહેવાય નિશ। પણ નિશના કારણે મારી ચેનલ કેમ બરબાદ થઈ, કારણ કે મારું તો એક જ નિશ હતું અને એ હતું એડિટિંગ, અને મારી ચેનલ પર એડિટિંગના જ વિડીયો આવતા હતા, તો ચેનલ બરબાદ કઈ રીતે થઈ? તો આજથી 3 વર્ષ પહેલા મેં એડિટિંગ શીખવાડવા માટે ચેનલ ચાલુ કરી હતી અને એ ટાઈમે વ્યૂઝ અને સબસ્ક્રાઇબર પણ ખૂબ આવતા હતા, પણ મને ખબર એ નથી કે આ જે એડિટિંગ છે એ ટૂંક જ સમયમાં ખતમ થઈ જશે અને લોકો એડિટિંગના વિડીયો જોશે નહીં અને ચેનલ પણ લોંગ ટાઈમ ચાલશે નહીં। અને હા, એ જ થયું કે એક જ વર્ષમાં મારી ચેનલ ઉપર વ્યૂઝ આવવાના ઓછા થઈ ગયા અને અહીંયાથી એડિટિંગ નિશ ખતમ થઈ ગયું અને મારી એકલી ચેનલ નહીં પણ 1-2 લાખ સબસ્ક્રાઇબર વાળી ચેનલ પણ બરબાદ થઈ ગઈ, કારણ કે એ એડિટિંગ નિશમાં હતી। તો તમે YouTube ઉપર કામ કરો તો તમારું એક જ નિશ સિલેક્ટ કરો કે એ લોંગ ટાઈમ માટે ચાલે અને એમાં તમને રસ હોય અને તમને એવું લાગે કે આ મને ફાવશે અને આ હું કરીશ, તો એમાં તમે જરૂરથી આગળ વધશો। તો હવે નિશ તો તમે સિલેક્ટ કરી લીધું અને સારા એવા નિશ પર વિડીયો પણ અપલોડ કરો છો, પણ વ્યૂઝ તો આવતા નથી, હવે શું? તો ખાલી એકલા નિશ ઉપર કામ કરશો તો વ્યૂઝ નહીં આવે, પણ હું તમને એક એવી ટેકનિક આપું કે તમે એ તમારી ચેનલ ઉપર 100% જો અપ્લાય કરશો તો તમારી ચેનલ ઉપર વ્યૂઝ આવવાથી કોઈ નહીં રોકી શકે। અને મેં મારી આ ચેનલ ઉપર 2 વર્ષ પહેલા અપ્લાય કરી હતી અને એનાથી મારી ચેનલ ગ્રો પણ થઈ ગઈ હતી અને મેં મારી ચેનલ ઉપર અપ્લાય કરવાની જ્યારથી બંધ કરી દીધી ત્યારથી જ મારી ચેનલ ઉપર વ્યૂઝ આવવાના ઓછા પણ થઈ ગયા અને ચેનલ બરબાદ પણ થઈ ગઈ, અને એ છે કન્સિસ્ટન્સી। તો નિશ પછી મારી બીજી ભૂલ છે કન્સિસ્ટન્સી। તો હવે કન્સિસ્ટન્સી એટલે શું એ પણ જાણવું અગત્યનું છે YouTube ઉપર આવવા માટે। તો કન્સિસ્ટન્સી એને કહેવાય કે તમે આજથી YouTube ઉપર વિડીયો અપલોડ કરવાનું સ્ટાર્ટ કર્યું અને તમે દરરોજ કાં તો તમે એક દિવસ છોડીને લગાતાર વિડીયો અપલોડ કરતા હોય, તેને કન્સિસ્ટન્સી કહેવાય। ટૂંકમાં કહીએ તો ટાઈમ ટુ ટાઈમ વિડીયો અપલોડ કરવા, અને આ તમે કરી લીધું તો તમને કોઈ રોકી નહીં શકે YouTubeમાં ગ્રો થતા। અને તમે મારી ચેનલ સાથે 2 વર્ષ પહેલા જોડાયેલા છો તો તમને ખબર હશે કે હું YouTube ઉપર કેટલો કન્સિસ્ટન્ટ હતો અને લાખોમાં વ્યૂઝ આવતા હતા, અને ત્યાર પછી મેં ચેનલ ઉપર કામ કરવાનું ધીરે ધીરે ઓછું કરી દીધું અને એક ટાઈમ પર મેં બંધ પણ કરી દીધું અને તેનાથી મારી ચેનલ બરબાદ થઈ ગઈ। તો તમે પણ આ કન્સિસ્ટન્સી સાથે વિડીયો અપલોડ કરો અને ખૂબ આગળ વધો। હવે ઘણા બધાએ કન્સિસ્ટન્સી સાથે વિડીયો અપલોડ કરવાનું સ્ટાર્ટ કરી દીધું અને ઘણા બધા હવે કરી પણ દેશે, પણ તમારા વિડીયોમાં આ ભૂલ હશે તો તમારો વિડીયો કોઈ નહીં જોવે અને વ્યૂઝ પણ નહીં આવે। અને આ પોઈન્ટ એવો છે કે તમારે 5 વ્યૂઝ આવતા હોય અને આ અપ્લાય કર્યા બાદ તમારે 5000 વ્યૂઝ પણ આવી જાય, અને એ છે ક્વોન્ટિટી અને ક્વોલિટી। હવે આ ક્વોન્ટિટી અને ક્વોલિટી સમજશો તો તમારા વિડીયોમાં 4 ચાંદ લાગી જશે અને YouTubeમાં ગ્રો થવા માટે મોટા યુટ્યુબરો આનો યુઝ કરે છે અને આનાથી તેમના વિડીયોમાં મિલિયનોમાં વ્યૂઝ આવે છે। તો ક્વોન્ટિટી એટલે કેટલો મોટો વિડીયો છે, વિડીયોમાં તમે કેટલું બતાવો છો અને કઈ રીતના બતાવો છો તે, અને ક્વોલિટી એટલે તમારા વિડીયોમાં કેટલું સારું બતાવ્યું છે અને કેટલું સારું ક્લિયર દેખાય છે તે। તો ક્વોન્ટિટી અને ક્વોલિટીનો મતલબ એ છે કે તમારે તમારા વિડીયોમાં લોકોને પસંદ આવે એવું બતાવવાનું હોય છે, અને મોટા યુટ્યુબરોના વિડીયોમાં તમે જોશો તો તમને આ બંને વસ્તુ જોવા મળશે, અને આ મારા જૂના વિડીયોમાં નહોતું પણ હમણાંના વિડીયોમાં તમે જોશો તો તમને જોવા મળશે। તો આ હતી ક્વોન્ટિટી અને ક્વોલિટી, અને મેં તમને આ વિડીયોમાં જેટલું પણ કીધું છે એ તમે તમારી ચેનલ ઉપર અપ્લાય કરશો તો તમને કોઈ નહીં રોકી શકે વાયરલ થતા। હવે તમે જે લાસ્ટ પોઈન્ટની રાહ જોતા હતા તેની વાત કરીએ, અને લાસ્ટ પોઈન્ટ જોયા પછી તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જ જશો। તો વાત કરીએ લાસ્ટ પોઈન્ટની, તો તમને એમ થતું હશે કે YouTubeમાં ખરેખર આટલા બધા પૈસા મળતા હશે, તો તમે ખુદ જોઈ લો મારા એક જ વિડીયોનું પેમેન્ટ આ છે, અને આ વિડીયો ખાલી એક જ દિવસમાં બની ગયો હતો અને આ ખાલી એક જ દિવસનું પેમેન્ટ કહેવાય, અને આટલું પેમેન્ટ કેટલા દિવસે કામે જવું પડે ત્યારે મળે એ મને ખાલી એક જ દિવસમાં મળ્યું। તો આ છે YouTubeનો પાવર, અને હું YouTubeમાંથી કેટલા પૈસા કમાયો તે તમારે જોવું હોય તો આ વિડીયો ઉપર ક્લિક કરો, અને હવે આપણે એ વિડીયોમાં મળીએ, બાય।